નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુદ્રાલય ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 11 જેની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએમાં પ્રકરણ નંબર 9 આંતરિક વેપારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી વચ્ચે તફાવત જોઈશું. તો છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી વચ્ચે તફાવત, તો પહેલો તફાવતનો મુદ્દો હશે અર્થ. તો આપણને ખબર છે છૂટક વેપારીનો અર્થ અને જથ્થાબંધ વેપારીનો અર્થ. પણ જે વેપારી જથ્થાબંધ વેપારી પાસેથી માલ ખરીદી ગ્રાહકોને તેમની જરૂરિયાત મુજબ વેચતો હોય તેને છૂટક વેપારી કહેવાય. દાખલા તરીકે સ્ટેશનરી સ્ટોર, પ્રોવિઝન સ્ટોર, આ બધા મેડિકલ સ્ટોર, આ બધા છૂટક વેપારીના ઉદાહરણ છે. તો કે જે વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદી કોને વેચતો હોય, છૂટક વેપારીને નાના નાના જથ્થામાં વેચતો હોય તેને શું કહેવાય? જથ્થાબંધ વેપારી. દાખલા તરીકે લાકડાનું જથ્થાબંધ વેપાર કરતો વેપારી. મૂડીરોકાણ, છૂટક વેપારમાં મૂડીરોકાણ કેવું હોય છે? ઓછું. જથ્થાબંધ વેપારમાં મૂડીરોકાણ પ્રમાણમાં કેવું હોય છે? વધુ. કાર્યક્ષેત્ર, છૂટક વેપારનું કાર્યક્ષેત્ર કેવું હોય છે? મર્યાદિત. જથ્થાબંધ વેપારીનું કાર્યક્ષેત્ર કેવું હોય છે? વિશાળ. ખરીદ વેચાણ, છૂટક વેપારી નાના અથવા મોટા જથ્થામાં માલની ખરીદી કરી અતિ નાના એટલે બહુ નાના જથ્થામાં ગ્રાહકોને વેચાણ કરે છે. જ્યારે જથ્થાબંધ વેપારી મોટા જથ્થામાં માલની ખરીદી કરી અને નાના જથ્થામાં છૂટક વેપારીઓને વેચાણ કરતા હોય છે. કડીરૂપ, છૂટક વેપારી એ જથ્થાબંધ વેપારી અને ગ્રાહક બંનેને વચ્ચે જોડતી કડીરૂપ છે. જ્યારે જથ્થાબંધ વેપારી એ ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચે કડીરૂપ છે. વસ્તુનું વેચાણ, અનેક ઉત્પાદકો કે જથ્થાબંધ વેપારીની વિવિધતાવાળી વસ્તુનું વેચાણ કરે છે. જ્યારે આ મર્યાદિત ઉત્પાદકોની વસ્તુઓનું વેચાણ કરે છે. વેપારીઓની સંખ્યા, તો છૂટક વેપારીઓની સંખ્યા પ્રમાણમાં કેવી હોય છે? તો સંખ્યા પ્રમાણમાં વધુ હોય છે. જથ્થાબંધ વેપારીઓની સંખ્યા પ્રમાણમાં કેવી હોય છે? તો કે પ્રમાણમાં ઓછી હોય છે. મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો તેવી અમારી ચેનલ મુદ્રાલય ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો પ્લે સ્ટોરમાં 11/12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલય ડિજિટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. થેન્ક યુ. કમ અગેન. બેસ્ટ ઓફ લક.